વાત વરસાદની કરી લઈએ। બનાસકાંઠા સાબરકાંઠામાં આજે ભારે વરસાદની આગાહી છે। મહેસાણા પાટણ અરવલ્લીમાં 40 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન। ઝડપી પવન સાથે હળવા વરસાદની પણ આગાહી કરાઈ છે। આ તરફ દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે। આગામી 4 દિવસ જેના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે। ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 2.5 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે। તો હવામાન વિભાગ દ્વારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે। ઉત્તર ગુજરાતમાં મુખ્યત્વે વરસાદની સંભાવનાઓ છે। 2 સર્ક્યુલેશન સિસ્ટમ કે જેની અસર ગુજરાત પર પડશે અને મુખ્યત્વે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો વધુ પ્રભાવિત થશે।